લીલું લસણ કે સૂકું લસણની પેસ્ટ કરી આપણે બધા સાચવતા હોઈએ છીએ, પણ તે લાંબા સમય સુધી સારી નથી રહેતી અને સાચવવી પણ અઘરી બને. અને ફ્રીજમાં સાચવીએ ને એટલે તેની સ્મેલ છે ને તે આખા ફ્રીજમાં બેસી જાય. આજે આપણે આખા લીલા લસણને મહિનાઓ સુધી અને સૂકા લસણને 1 વર્ષ સુધી સાચવવાની રીત જોઈએ. પણ આ રીતે આખા જ લસણને સાચવવા માટે તેના દરેક સ્ટેપ સાંભળી અને પછી અનુસરવા ખૂબ જરૂરી છે, જેથી લસણ લાંબા સમય સુધી સરળ રીતે સાચવી શકાય. જેથી વિડીયો છે ને તે સ્કીપ કર્યા વગર દરેક વાક્ય સાંભળી અને જોજો. પછી તમે બંને લસણને સરળતાથી સાચવી પણ શકશો અને કોઈને ખ્યાલ કે સ્મેલ પણ નહીં આવે કે આ લસણ ફ્રીજમાં સાચવ્યું છે. સૌથી પહેલાં આપણે સૂકું લસણ કેમ સાચવવું અને સાચવેલા લસણને કેમ વાપરવું ને તે જોઈએ. અહીં આજે વિડીયોમાં બતાવવા માટે મેં ટોટલ 500 ગ્રામ લસણ લીધું છે. સૂકા લસણના અહીં નાના મોટા આપણે જેને લસણના ગાંઠિયા કહીએ છીએ તે લીધા છે. અહીં આખું વરસ લસણ સાચવવા માટે આપણે સૂકું લસણ છે ને તે એપ્રિલ મહિનામાં લેતા હોઈએ છીએ. સૂકું લસણ પસંદ કરવામાં અહીં હું તમને એમ નહીં કહું કે મોટી કળીઓવાળું અને મોટા ગાંઠિયાવાળું જ લસણ લેવાનું, કારણ કે માર્કેટમાં તો હંમેશા નાના મોટા મિક્સ લસણ જ મળતા હોય છે. માટે અહીં લસણ સ્ટોર કરવા માટે નાની મોટી કળીઓવાળું લસણ ચાલશે, પણ ફક્ત એ જ વસ્તુ જોવાની કે લસણની કળીઓ છે ને તે અંદરથી સડેલી કે પોચી કે કાળી ના હોવી જોઈએ. પ્રથમ લસણનો એક ગાંઠિયો લઈશું. અહીં આપણે લસણમાંથી આ રીતે ફક્ત ઉપરનું લેયર કાઢી લેવાનું છે. અહીં લસણમાં ઉપરનું આવું આછું લેયર નીકળી જાય ને એટલે હવે લસણની કળીઓ આપણે અલગ કરશું. કળીઓને ફોલવાની નથી. જુઓ, જે કળી અંદરથી થોડી પોચી લાગે અથવા તો અંદરથી કાળી કે સડેલી નીકળે ને તે કળીઓને આપણે અલગ કરી અને કાઢી લઈશું. તે સ્ટોર કરવામાં નહીં વાપરીએ. અહીં હવે એક લસણમાંથી બધી કળીઓ અલગ થઈ ગઈ છે, તો આ કળીઓને ફોલ્યા વગર જ ઉપરના લેયર સાથે એક ડીશમાં રાખી દઈશું. આ જ રીતે બીજા લસણને પણ ઉપરની લેયર કાઢી અને કળીઓ અલગ કરી લેવાની છે. અને અલગ થયેલી બધી કળીઓને આપણે ડીશમાં રાખતા જઈશું. આવી રીતે નાની કળીઓવાળું લસણ હોય કે મોટી કળીઓવાળું લસણ, પણ લસણની કળીઓ ફોલ્યા વગર કળીઓનું ઉપરનું લેયર એમ જ રહે ને તે રીતે અલગ કરતા જવાની છે. વચ્ચે જો કાચી કે પછી લીલી કે પછી કાળી સડેલી કળીઓ હોય ને તો તે અલગ કરતી જવાની. અહીં જુઓ, આ રીતે 500 ગ્રામ લસણની કળીઓ અલગ કરી લીધી છે. કાઢેલા ઉપરના લેયર આપણે અલગ રાખી દઈશું. અહીં હવે દરેક કળીઓ અલગ થઈ ગઈ છે અને કળીઓ ઉપર લેયર પણ આખું જ રહ્યું છે. અહીં લસણ સ્ટોર કરવામાં આવી જ કળીઓનો ઉપયોગ કરશું, પણ જો આ કળીનું ઉપરનું લેયર છે ને તે થોડું નીકળી ગયું છે, તો ફોલતા ક્યારેક કોઈ કળીમાંથી આવું ઉપરનું પડ નીકળી જાય ને તો આવી કળીને સ્ટોર નહીં કરવાની. તેનો આપણે ઉપયોગ રેગ્યુલરમાં કરી લઈશું. અહીં બધી કળીઓ એકદમ કડક છે. હાથથી હલાવતા પણ તે એકદમ સૂકી છે, તેનો સાઉન્ડ પણ આવી રહ્યો છે. પણ આપણે આ લસણની પેસ્ટ કર્યા વગર તેને સાચવવાનું છે, જેના માટે અહીં આપણે એલ્યુમિનિયમ ફોઇલ લઈશું. ફૂડ ગ્રેડ અને ઇકો ફ્રેન્ડલી એલ્યુમિનિયમ ફોઇલ છે ને તે માર્કેટમાં સરળતાથી મળી જાય છે. પ્રથમ એલ્યુમિનિયમ ફોઇલને ફેલાવી દઈશું. હવે અહીં 1 ફૂટની સાઇઝનો એલ્યુમિનિયમ ફોઇલનો ટુકડો સીઝર વડે કટ કરી લેવાનો છે. બસ અહીં જોઈએ ને તેવો સાઇઝનો એલ્યુમિનિયમ ફોઇલનો ટુકડો થઈ ગયો છે. એટલે અહીં ફોલેલી કળીઓમાંથી અડધી લસણની કળીઓ આ એલ્યુમિનિયમ ફોઇલમાં વચ્ચે ઉમેરી દઈશું. અહીં આ કળીઓને એલ્યુમિનિયમ ફોઇલમાં વાળી અને પેકેટ તૈયાર કરવાનું છે, એટલે લગભગ 250 ગ્રામ જેટલી કળીઓ આ સાઇઝના ફોઇલમાં આવી જશે. હવે આ રીતે ફોઇલમાં વચ્ચે ગોઠવેલી કળીઓ પર એલ્યુમિનિયમ ફોઇલ બધી બાજુથી વાળતા જઈ અહીં આપણે પેકેટ વાળી અને તૈયાર કરવાનું છે અને પ્રેસ પણ કરતું જવાનું છે, જેથી અંદર જરા પણ એર ના રહે. તમે કહેશો કે પેકેટ જ કેમ વાળવાનું? ફક્ત એક સાઈડ વધારે કળીઓ રાખી બીજી સાઈડથી ફોઇલ વડે કવર કરીએ તો કળીઓ એક જ ફોઇલમાં વધારે સમાય ને. પણ આ રીતે પેકેટ વાળવાનું કારણ એવું છે કે લસણની કળીઓના ઉપરમાં રહેલા લેયરનું ટોપ છે ને તે એકદમ તીક્ષ્ણ એટલે કે શાર્પ હોય છે. તે જ્યારે પેકેટ બનાવીએ ને ત્યારે ફોઇલમાંથી હોલ કરી અને બહાર નીકળે છે. જેથી આ રીતે પેકેટ વાળીએ ને તો ઉપરની સાઈડ એલ્યુમિનિયમ ફોઇલના 4 લેયર થઈ જાય છે, તો એકદમ સરસ રીતે એરટાઇટ કવર થઈ જાય છે. અહીં આ રીતે એક પેકેટ બની અને તૈયાર થઈ ગયું છે, તો તેને સાઈડમાં રાખી દઈશું. હવે એ જ રીતે બીજા એલ્યુમિનિયમ ફોઇલને 1 ફૂટનો કટકો કરી અને ત્યારબાદ વધેલી 250 ગ્રામ કળીઓને ફોઇલમાં વચ્ચે ગોઠવી અને એ જ રીતે એરટાઇટ પેકેટ વાળી લેવાનું છે. લસણ 500 ગ્રામ કે પછી કિલો કે 2 કિલો કે 5 કિલો જેટલું પણ લસણ સ્ટોર કરવાનું હોય ને, પણ પેકેટ આ રીતે આટલી સાઈઝના 250 ગ્રામના વાળવાના,
જેના બે ફાયદા થશે કે એક તો જે પેકેટ વાપરવું હશે ને એટલું જ પેકેટ આપણે ખોલવું પડશે, જેથી બીજા બધા પેકેટ ખોલવા નહીં પડે અને એ બધા પેકેટ એરટાઇટ એવા જ સારા રહેશે. અને બીજો ફાયદો એ છે કે વધારે મોટી બેગની પણ જરૂર નહીં પડે અને વધારે જગ્યાની પણ જરૂર નહીં પડે. અહીં મેં 500 ગ્રામમાંથી 2 પેકેટ તૈયાર કર્યા છે. હવે આપણે એક ઝીપર બેગ લઈશું. ઝીપર બેગને પણ એકદમ કોરી કરી ચોખ્ખી લેવાની છે. હવે સૂકા લસણના બનાવેલા પેકેટને આ રીતે બેગમાં રાખી દેવાના છે. અહીં મારે 2 પેકેટ છે એટલે મેં નાની સાઇઝની ઝીપર બેગ લીધી છે, પણ જો વધારે લસણ હોય ને તો તેને સ્ટોર કરવા માટે મોટી બેગ પણ વાપરી શકાય છે. બંને પેકેટને ઝીપર બેગમાં આવી ગયા ને એટલે હવે ઝીપરમાંથી બધી એર બહાર કાઢતા જઈશું અને ઝીપર બંધ કરતા જઈશું. ટૂંકમાં બેગને એટલી પ્રેસ કરવાની કે જેથી બધી એર છે ને તે પેકેટમાંથી બહાર નીકળી જાય અને એકદમ એરટાઇટ પેકિંગ બની અને તૈયાર થાય. અહીં લસણનું એરટાઇટ પેકિંગ થઈ ગયું છે, તો હવે તેને સ્ટોર કરવાનું છે. અહીં ફ્રીઝરનું ખાનું ખોલશું. મારે ફ્રીઝરમાં સ્ટોર કરવાનું ખાનું અલગ છે, તો તેમાં એટલે કે ફ્રીઝરના ડ્રાય પ્લેસ પર આ લસણનું પેકેટની કોથળી રાખી દઈશું. અહીં એવું પણ થાય કે ફ્રીઝમાં લસણ સ્ટોર કરીએ ને તો લસણની સ્મેલ આવે, પરંતુ આ જગ્યાએ બિલકુલ એવું નહીં થાય, કારણ કે અહીં આપણે એરટાઇટ ડબલ પેકિંગ કર્યું છે. પણ હા, ખાસ ધ્યાન એ રાખવાનું કે અહીં બરફની પ્લેટ પર કે પાણીવાળા ભાગમાં બિલકુલ આ લસણની બેગ નહીં રાખવાની. અહીં તેની સાથે મેં લગભગ 6 થી 7 મહિના પહેલાં સાચવેલું લસણ પણ બતાવી દઈશું, જેના માટે સાચવેલા લસણની બેગ લઈ લઈએ. આ બેગમાં મેં વધારે લસણ સ્ટોર કર્યું હતું, પણ લસણ વાપરતા હવે આટલું જ લસણ રહ્યું છે. અહીં પેકેટ ખોલતા તમે જોઈ શકો છો કે લસણ એકદમ કોરું રહ્યું છે. આપણે કળીઓ પણ લઈ અને ફોલશું, જેના સાઉન્ડ પરથી તમને ઓટોમેટિક ખ્યાલ આવશે કે આ લસણનું લેયર છે તે એવું જ કડક રહ્યું છે. આ લસણ સ્ટોર કર્યા છતાં પણ ક્યાંય પણ પાણીનો ભાગ પણ નથી રહ્યો અને ઇઝીલી લસણ ફોલાઈ પણ જાય છે. લસણની ફોલાયેલી કળીઓ પણ જોઈ શકાય છે કે તેના કલરમાં બિલકુલ ચેન્જ નથી થયો અને એવી જ કડક રહી છે. હવે આ કળીઓને આપણે સમારી અને જોઈ જોશું. કળીઓ નોર્મલ લસણની જેમ સમારાઈ જાય છે, જેથી ઓટોમેટિક ખ્યાલ આવી જાય કે આ લસણ 1 વર્ષ સુધી એવું સારું કડક અને એકદમ ડ્રાય રહે છે. સૂકું લસણ તો સ્ટોર કરવાની રીત તમે જોઈ, પણ હવે આપણે લીલું લસણ કઈ રીતે સ્ટોર કરવું ને એ જોઈએ, કારણ કે લીલું લસણ છે ને એ સાચવવું અઘરું છે. જેના માટે અહીં મેં અત્યારે 250 ગ્રામ લીલું લસણ લીધું છે. લીલા લસણની છે ને થોડી મોટી અને પાકેલી કળીઓ હોય ને તેવું લીલું લસણ પસંદ કરવાનું અને તેના પાન પણ એક સરખા લીલા હોવા જોઈએ. આ રીતે લસણની બીજી જોડી પણ ખોલી લઈશું. ક્યાંક વચ્ચે સડેલી અથવા પીળાશ પડતી લસણની કળી હોય ને તો તે કાઢી લેવાની. પણ અહીં મારે તો ક્યાંય પણ એવી કળી નથી નીકળી. હાથમાં હવે એક કળી લઈ લઈશું. જો આવું થોડું સૂકું લેયર હશે ને, સૌથી પહેલાં આપણે આ ઉપરનું આ સૂકું લેયર છે ને તે કળીમાંથી કાઢી અને અલગ કરી નાખવાનું. ઉપરનું સૂકું લેયર નીકળી જાય ને એટલે ચપ્પુ વડે આગળનો મૂળવાળો ભાગ છે ને તે કાઢી લેવાનો છે. હવે લસણને જ્યાં સુધી સફેદ ભાગ કડક લાગે ને ત્યાં સુધી રાખશું અને લીલા પાનવાળો ભાગ શરૂ થાય ને ત્યાંથી ચપ્પુ વડે કટ કરી લઈશું. અહીં કટ થઈ ગયા પછી જુઓ, સ્ટોર કરવા માટે સફેદ ભાગવાળું લસણ છે ને તે ડીશમાં રાખી દઈશું અને લીલા પાનને અલગ કાઢી લેવાના છે. અહીં હવે આ રીતે બીજી કળીઓને પણ ઉપરથી ડ્રાય લેયર કાઢી અને સાફ કરતું જવાનું અને કટ કરી અને લીલા પાન છે તે અલગ કરતા જવાના છે. અહીં મેં બધા લસણને આ રીતે સાફ કરી અલગ કરી લીધું છે. બધું લીલું લસણ સાફ કર્યા પછી જુઓ, ક્યાંય પણ થોડું લીલું પાન રહી ગયું હોય ને તો તેને પણ અલગ કરી લેવાનું છે. ટૂંકમાં આ લસણ સ્ટોર કરવા માટે સફેદ ભાગ જ લેવાનો છે. હવે લીલા લસણના સફેદ ભાગને આપણે સ્ટોર કરવા માટે ઉપયોગ કરશું અને લીલા પાનને આપણે રેગ્યુલર ઉપયોગમાં વાપરી શકાય છે અને તેને સૂકવી અને તેનો ડ્રાય પાવડર બનાવી અને સાચવી શકાય છે અને પછી જે વસ્તુમાં જોઈને ત્યાં ઉપયોગ પણ કરી શકાય. હવે આપણે અહીં ફૂડ ગ્રેડ ઇકો ફ્રેન્ડલી એલ્યુમિનિયમ ફોઇલ લઈશું. એલ્યુમિનિયમ ફોઇલને આ રીતે ફેલાવી દઈશું અને તેને કટ નહીં કરીએ, પણ પહેલાં સાફ કરેલા લીલા લસણને ડીશમાંથી લઈ આ રીતે એલ્યુમિનિયમ ફોઇલમાં ક્રોસમાં ગોઠવી દઈશું. બધા લસણની કળીઓ એક હારમાં રહે ને તે રીતે ગોઠવી દીધા પછી એલ્યુમિનિયમ ફોઇલને એક સાઈડથી આ રીતે કવર કરી અને ફોલ્ડ કરતા જઈશું. લસણની કળીઓ એકદમ ટાઈટ એટલે કે અંદર ક્યાંય પણ એર ના રહે ને તે રીતે કવર કરવાની છે. એક સાઈડથી લસણ કવર થઈ જાય ને એટલે હવે બીજી સાઈડથી ફોઇલને કટ કરી લેવાનું છે. ટૂંકમાં જોઈએ ને એ પ્રમાણે લેન સુધીનો આ એલ્યુમિનિયમ ફોઇલ છે ને તે કટ કરી લઈશું. ફોઇલ કટ થઈ જાય ને એટલે હવે ફોલ્ડ કરેલા ભાગ પરથી એકદમ પ્રેસ કરતા જઈને આ રીતે લસણને કવર કરી લેવાનું છે અને એક સાઈડથી ફોલ્ડ થઈ જાય ને એટલે આ બંચને હાથમાં લઈ બંને હાથ વડે પ્રેસ કરવાનું છે, જેથી તેમાં અંદર રહી સહી હવા હોય ને તે પણ બહાર નીકળી જાય.
હવે આ ટાઈટ બંચને બંને કોર્નરની સાઈડથી પણ એકદમ પ્રેસ કરી અને એરટાઈટ કવર કરી લઈશું. ટૂંકમાં અહીં એલ્યુમિનિયમ ફોઇલનો પોતાનો ગુણધર્મ કાર્ય કરે છે. ફોઇલ જે વસ્તુને જે ટેમ્પરેચર પર હોય ને તે ટેમ્પરેચર પર સાચવે છે અને તેનું બંધારણ ચેન્જ નથી થવા દેતું. હવે આ રીતે બનાવેલા બંચને એકદમ પ્રેસ કરી એરટાઈટ કરી લીધો છે. તો અહીં આપણે એક ચોખ્ખી ઝીપર બેગ લઈશું અને આ ઝીપર બેગમાં એલ્યુમિનિયમ ફોઇલથી કવર કરેલા લીલા લસણના બંચને અંદર રાખી દઈશું. અને હવે આ બેગમાંથી પણ પ્રેસ કરતા જઈ બધી એર બહાર કાઢી લઈશું અને ઝીપર બેગ બંધ કરશું. આ જ રીતે પેક થયા પછી બેગનો પણ બંચ સાથે ફોલ્ડ કરી વધારાની હવા બહાર કાઢી ફરીથી ઝીપર બંધ કરી દઈશું. અહીં ફૂલનો નહીં પણ લસણનો બંચ તૈયાર થઈ ગયો છે. તો હવે રેફ્રિજરેટરના ફ્રીઝરના ખાનામાં જ્યાં બરફની પ્લેટ અને પાણીનો ભાગ ન હોય ને એવા કોરા ભાગમાં, એટલે કે જ્યાં બધું સ્ટોર કરતા હોઈએ ને તે ખાનામાં કોરી જગ્યાએ આ લીલા લસણનો બંચ ગોઠવી દઈશું. આ લસણ લગભગ 4 થી 5 મહિના સુધી સાચવી શકાય છે. સાથે જ મેં નવેમ્બર મહિનામાં એટલે કે 4 મહિના પહેલાં સાચવેલું લીલું લસણ પણ આપણે જોઈ લઈશું. તો તે બેગ બહાર કાઢી લઈશું. ફ્રીજનું ડોર બંધ કરી દઈશું. હવે સાચવેલા લીલા લસણને પણ બેગમાંથી બહાર કાઢી લઈએ. સાચવેલા લીલા લસણનો બંચ ખોલી લેશું. એલ્યુમિનિયમ ફોઇલ ખોલતા અહીં જુઓ લસણની કળીઓ છે ને એ બી સરસ એક સરખી રહી છે. સાથે હાથમાં પણ જુઓ બિલકુલ પાણીવાળી કે ભીની કળી પણ નથી લાગતી અને હાથ એકદમ ડ્રાય છે. જ્યારે પણ આ લીલું લસણ વાપરવું હોય ને ત્યારે આ રીતે ફોઇલમાંથી ખોલી અને જોઈતું પૂરતું લીલું લસણની કળીઓ છે ને તે બહાર કાઢી લેવાની. અહીં લસણ બહાર નીકળી જાય ને એટલે તુરંત જ તેના ટુકડા કરી લેવાના છે. અહીં જુઓ લસણની કળીઓના ટુકડા પણ બહુ સરસ થઈ રહ્યા છે, એટલે કે લસણ સોફ્ટ પણ નથી થયું. વળી આપણે લસણની કોઈ પણ વાનગી છે ને તે ફ્રીઝમાં નથી રાખતા હોતા, પણ આ રીતે સ્ટોર કરેલા લસણની સ્મેલ ફ્રીઝમાં બિલકુલ નથી આવતી અને બીજી સ્ટોર કરેલી વસ્તુમાં પણ તેની સ્મેલ નથી બેસતી. પણ હા, લીલા લસણમાં ખાસ ધ્યાન એ રાખવાનું કે જ્યારે ઉપયોગમાં લેવું હોય ને એ જ સમયે તેને ફ્રીઝરમાંથી બહાર કાઢી અને તુરંત જ ટુકડા કરી અને વાપરી લેવાનું, જેથી તે કઠણ જ રહે. જો વધારે સમય તે બહાર રહેશે ને તો તે સોફ્ટ થવા લાગશે. આ લીલા લસણને વધારામાં વધારે 4 થી 5 મહિના સુધી સાચવી શકાય છે, જ્યારે સૂકું લસણ છે ને તે 1 વર્ષ સુધી સાચવી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આખું લીલું લસણ અને સૂકું લસણ સાચવવાની રીત જોઈ. તમને આ રીત ગમી હોય ને તો જરૂરથી આ રીતે લસણ સ્ટોર કરજો. મેં બતાવેલી દરેક રીત મેં પહેલાં આ રીતે સ્ટોર કરી અને વસ્તુ સારી રહી હોય ને તો જ તમારી સાથે શેર કરી હોય. તો આ રીત ગમે ને તો જરૂરથી ટ્રાય કરજો અને ઘરમાં ઉપયોગી આ રીત તમે બધા સાથે શેર પણ કરજો. અને આવી અનેક ઉપયોગી વાનગી અને વસ્તુ સાચવવાની રીત જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવી ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.